પોરબંદર દ્વારકા રોડ ઉપર કુચડી નજીક ટોલ નાકું શરૂ કરી દેવામાં આવ્યું છે. આથી કુચડી સહિતના આસપાસના વિસ્તારના લોકોને આ ટોલ ટેક્સ પોસાય તેમ નથી. આથી વાહન ચાલકો કાંટેલાથી રીણાવાડા થઈને પસાર થાય છે અને આ રોડ સિંગલ પટ્ટી છે તેથી તેને ડબલ પટ્ટી કરવાની માંગ ઉઠી છે. પોરબંદર દ્વારકા રોડ ઉપર કુચડી પાસે ટોલ નાકું શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને કુચડી અને કાંટેલા ગ્રામજનોએ ટોલ ટેક્સની માફીની માંગ કરી છે. તો બીજી તરફ આ ટોલ ટેક્સ ગ્રામજનોને પોસાય તેમ નથી. આથી વાહન ચાલકો કાંટેલાથી રીણાવાડા થઈને પોરબંદર આવે છે અને આ રસ્તો સિંગલ પટ્ટી છે અને હાલ વાહનોની અવર જવર વધતા અકસ્માતનો ભય પણ વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ત્યારે આ રસ્તો ડબલ પટ્ટી બનાવવાની માંગ ગ્રામજનોએ કરી છે. જે પૂરો મેરાવરથી દ્વારકા સુધીનો જે નેશનલ હાઈવે નવો બન્યો છે, એમાં હાલને તબક્કે બે ચાર દિવસથી કુચડી ટોલનાકું ચાલુ થયેલ છે. જે કુચડી ટોલનાકાના રેટ બહુ હાઈ છે. જે કુચડી ટોલનાકા અને વાત કરી ટોલનાકાના કોન્ટ્રાક્ટરો સાથે વાત કરી છે તો એ કોઈ પણ લોકલ માણસને પણ ટોલનાકું ઉઘરાવ્યા વગર જવા દેવા ઈચ્છતા નથી, જેના કારણે અહીં લોકલ જે ગાડીઓવાળા છે કે ટોલનાકું કુછડી ગામની વચ્ચોવચ્ચ છે, રોડની અડધી કુછડી સીમ આગળ છે, અડધી કુછડી સીમ પાછળ છે, એક સીમમાંથી બીજી સીમમાં જવું હોય તો પણ એ ટોલનાકાવાળા કોઈને ટોલનાકા વગર નીકળવા દેતા નથી. જે આ ટોલનાકું ચૂકવવું ક્યારેય કોઈ ખેડૂતોને પરવડે એવું નથી. જેને હિસાબે વાહનો ડાયવર્ટ થઈ અને કાંટેલાથી રીણાવાડા રોડ છે એ કાંટેલા રીણાવાડા રોડનો ઉપયોગ કરે છે, જે રોડ ખૂબ સાંકડો છે, ગામડાનો રસ્તો છે, સાઈડમાં મોટા પ્રમાણમાં બાવળ થઈ ગયેલ છે, જેથી કરીને અહીંથી આવતા જતા ગામ લોકોને હેવી વાહનો આ બાજુ ડાયવર્ટ થવાથી ગામ લોકોને પરેશાની થાય છે, એક્સિડન્ટનો મોટો ભય છે. તો અમારી તંત્રને અને સાહેબને આગળ એટલી રજૂઆત છે કે આ રસ્તાના બાવળો કાઢે અને રસ્તો પૂરો કરે અને ટોલનાકાને કોન્ટ્રાક્ટરો અને લોકોને વચ્ચે મધ્યસ્થી કરી અને એનો કંઈ રસ્તો કાઢે એવી અમારી નમ્ર અરજ છે અને એ ચર્ચા કરવા માટે અમે લોકો આજે અહીં એકત્રિત થયા છે. કુચડી નજીક ટોલ નાકું શરૂ થતા કુચડી અને કાંટેલા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોની મુશ્કેલી વધે છે. ટોલ ફ્રીની માંગની સાથે સાથે રસ્તાને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે. રામ મોઢવાડિયા, ગુજરાત ન્યૂઝ, ભાવપરા.